Hello and welcome to my new YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get solved examples daily. And don't forget to like. So in our last video, we studied about the subject of statistics, chapter limit. એમાં આપણે નેબરહુડ, મોડ્યુલસ અને ઇન્ટરવલ ફોર્મ વિશે જાણ્યું અને એના એક્ઝામ્પલ સોલ્વ કર્યા. તમે એ વિડીયો ના જોયો હોય તો ડુ વોચ ધેટ વિડીયો. આજે આપણે લિમિટ ચેપ્ટરની ટેબ્યુલર મેથડ વિશે જાણશું અને એના એક્ઝામ્પલ્સ સોલ્વ કરશું. સો ટેબ્યુલર મેથડ એના માટે પહેલાં તો આપણે લિમિટ ઓફ અ ફંક્શન જાણવું જોઈએ. તો લિમિટ ઓફ અ ફંક્શન એનું શું છે તો કે લિમિટ એક્સ ટેન્સ ટુ એ. આ વસ્તુને કઈ રીતે પ્રોનાઉન્સ કરાય? એક્સ ટેન્સ ટુ એ. તો એનો આન્સર શું છે? અગર એક્સ ટેન્સ ટુ એ હોય તો હું એક્સની વેલ્યુ એફ ઓફ એક્સમાં મૂકું. એફ ઓફ એક્સ મીન્સ ફંક્શન ઓફ એક્સ. એફ ઓફ એક્સને હું શું કહીશ? ફંક્શન ઓફ એક્સ. તો હું લિમિટની વેલ્યુ એક્સ લિમિટમાં એક્સની વેલ્યુ એ તરીકે મૂકું તો મારું એફ ઓફ એક્સ છે એ એલ આવશે આન્સર. તો આને લિમિટ ઓફ અ ફંક્શન કહેવાશે. એના માટે આ ટેબ્યુલર મેથડથી આપણે સોલ્વ કરશું. તો એના માટે પહેલાં એક એક્ઝામ્પલ લીધો છે. લિમિટ એક્સ ટેન્સ ટુ 1 એક્સ સ્ક્વેર માઇનસ 1 એન્ડ એક્સ માઇનસ 1. તો આ એક બહુ સિમ્પલ એવું એક્ઝામ્પલ છે કે એમાં જ્યારે એક્સની વેલ્યુ જ્યારે 1થી નિયર અબાઉટ લઈ આવીએ તો ફંક્શન ઓફ એક્સની વેલ્યુ કેટલી થશે? આ છે એ આપણું ફંક્શન ઓફ એક્સ છે, રાઈટ. તો એક્સની વેલ્યુ આપણે 1ની નિયર અબાઉટ લઈ આવીએ તો એના માટે આપણે પહેલાં તો ટેબલ મેથડ ડ્રો કરવી પડશે. પહેલાં તો ફોર્મેટ ટેબલનો. તો આઈ વિલ રાઇટ હિયર એક્સ. ઓકે, એક્સ કેવો એક્સ? તો કે ટુવર્ડ્સ 1. ક્યાંથી? ફ્રોમ LHS. એક્સની વેલ્યુ ક્યાંથી? 1ની વેલ્યુ. એક્સની વેલ્યુ આપણે કેવી લેશું? 1ની વેલ્યુ જે LHS હોય 1થી. તો 1થી આપણે LHS સાઈડ જઈએ એટલે કે ઇટ શુડ બી બિટવીન 0 એન્ડ 1. 1ની વેલ્યુ આ LHS સાઈડથી જોઈએ તો એ 0 અને 1ની વચ્ચે થાય. તો આપણે એની વેલ્યુ કઈ રીતે લખી શકીએ? 0.9. હજી મારે 1થી નિયર અબાઉટ લેવી તો 0.99. સ્ટીલ નિયર અબાઉટ 1 તો 0.999 and still 0.9999. I have to show this 4 types and then I will do 3 dots. અગર મારી એક્સની વેલ્યુ આવી છે તો એના એફ ઓફ એક્સની વેલ્યુ શું હશે? દેટ આઈ હેવ ટુ ફાઇન્ડ, રાઈટ. ઇફ માય વેલ્યુ ઓફ એક્સ ઇઝ ધીસ then what will be the value of f of x? એ આપણે ગોતશું. તો કે ગોતવું હોય તો કઈ રીતે? જ્યારે હું એક્સની વેલ્યુ લિમિટ એક્સ ટેન્સ ટુ 1માં એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 0.9 મૂકું તો અહીંયા એક્સની બદલે હું શું મૂકીશ? 0.9 ધી હોલ સ્ક્વેર માઇનસ 1. અહીંયા 0.9 માઇનસ 1. તો આ વસ્તુ હું સોલ્વ કરું તો શું થાય? 0.9 ધ હોલ સ્ક્વેર એટલે કે 0.81 માઇનસ 1 upon 0.9 minus 1. So 0.81 minus 1ની વેલ્યુ કેટલી આવી? માઇનસ 0.19. અને 0.9માંથી હું 1ને લેસ કરું ડિનોમિનેટરનું તો મારી વેલ્યુ શું આવી? માઇનસ 0.1. તો માઇનસ માઇનસ કટ. સો માઇનસ 0.19 હતું, એક માઇનસ માઇનસ કટ થઈ ગયું અહીંયા ઉપર નીચે ડિનોમિનેટર અને ન્યુમરેટરમાં હોય તો. So 0.19 divided by 0.1. So my answer would be 1.9. So when the value of x is 0.9, so my value of f of x will be 1.9. કેવી રીતે ખબર પડી કે f of x ની વેલ્યુ મારી 1.9 આવશે? તો કે હું એક્સની બદલે અહીંયા એક્સની બદલે હું શું મૂકીશ? 0.9. સિમિલરલી હવે 0.9ની બદલે હું શું મૂકીશ? એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 0.99. અહીંયા જે એક્સની વેલ્યુ હશે તો એક્સની વેલ્યુ 0.99 મૂકીશ. સો 0.99 સ્ક્વેર
minus 1 upon 0.99 minus 1. આ જ એફ ઓફ એક્સનામાં મેં વેલ્યુ મૂકી છે 0.99ની. સો અગેન 0.99 ધ હોલ સ્ક્વેર શું આવ્યું તો કે 0.9801 minus 1, 0.99 minus 1. So our numerator will be minus 0.0199 upon 0.99 minus 1. That would be equal to minus 0.01. So minus minus would be cut. So 0.0199 divided by 0.01. So I will get my answer as 1.99. તો હવે હું જ્યારે એક્સની વેલ્યુ આ ફોર્મ્યુલામાં 0.99 મૂકીશ ત્યારે મારી એફ ઓફ એક્સની વેલ્યુ કેટલી આવશે 1.99. સિમિલરલી જ્યારે હું મારા એક્સની વેલ્યુ 0.999 મૂકીશ ત્યારે મારી એફ ઓફ એક્સ ફંક્શન ઓફ એક્સની વેલ્યુ કેવી આવશે 1.999. અને આવી જ રીતે હું 0.999ની વેલ્યુ મૂકીશ કેમાં એક્સમાં આ ફોર્મ્યુલામાં ત્યારે મારા એફ ઓફ એક્સની વેલ્યુ કેટલી આવશે 1.9999. તો આ હતું એક્સ વેલ્યુ ઓફ એક્સ ટુવર્ડ્સ 1 ફ્રોમ લેફ્ટ હેન્ડ સાઈડ. તો હવે લેફ્ટ હેન્ડ સાઈડનું થયું. નાવ ઇટ વિલ બી ટર્ન ઓફ રાઇટ હેન્ડ સાઈડ, રાઈટ. સો એક્સ ટુવર્ડ્સ 1 ફ્રોમ RHS અને અહીંયા ફંક્શન ઓફ એક્સ. આપણે અહીંયા જે વસ્તુ કરી છે એ જ આપણે એક્સની અહીંયા 1ની વેલ્યુ કેવી કરી તો કે 0 અને 1થી વચ્ચે જે એકદમ ક્લોઝ 1ને પ્રિટેન્ડ થતું હોય તો 0.9ને રાઉન્ડ ઓફ કરો દેન ઇટ બિકમ્સ 1. 0.99ને રાઉન્ડ ઓફ કરું તો એની વેલ્યુ 1 થઈ જાય. તો આ લેફ્ટ હેન્ડ સાઈડથી મેં 1ની વેલ્યુ કરી છે. સિમિલરલી મારે કઈ રીતે કરવાની છે રાઇટ હેન્ડ સાઈડથી. તો એનો મતલબ એમ થાય 1.1 એટલે કે આનું હું રાઉન્ડ ઓફ કરું તો એની વેલ્યુ 1 જ થાય. અગેન 1.01 એને રાઉન્ડ ઓફ કરું તો વેલ્યુ 1 જ થાય. તો આ બધા જોઈએ જ્યારે એક્સની વેલ્યુ આપણે નિયર અબાઉટ 1 લઈ આવીએ છીએ બાય ઇન્ક્રીઝિંગ ઓર ડિક્રીઝિંગ ધ વેલ્યુ ઓફ એક્સ ત્યારે આપણને ફંક્શન ઓફ એક્સ શું મળે છે એ જોવાનું છે, રાઈટ. સો 1.001 and 1.0001. તો હવે હું આ જ વસ્તુ સેમ પ્રોસેસ આઈ વુડ બી રિપીટિંગ હિયર કે આઈ વુડ બી putting the value of x in this formula to get f of x. So હું એ વેલ્યુ મૂકીશ. ફર્સ્ટ વન I am doing for you, rest you can do now. So for first I am putting value of x 1.1 the whole square minus 1 divided by 1.1 minus 1. So 1.1 the whole square is equals to 1.21 minus 1 upon 1.1 minus 1. So 1.21 minus 1 is equals to 0.21 and it is divided by 1.1 minus 1 that equals to 0.1. So here I would be getting my answer as 0.21 divided by 0.1 that is 2.1. Right? I would be getting my answer as 2.1. So what does that means? If I put the value of x as 1.1, જ્યારે હું x ની વેલ્યુ 1.1 મૂકું છું ત્યારે મને f of x ની વેલ્યુ એટલે કે હું જ્યારે આ વેલ્યુ આ ફોર્મ્યુલા મૂકું છું તો મારો આન્સર શું આવે છે 2.1. હવે હું x ની વેલ્યુ 1.01 ને આ ફોર્મ્યુલા મૂકું ફંક્શન ઓફ એક્સમાં આ f of x તો મારું વેલ્યુ શું આવશે 2.01. સિમિલરલી જ્યારે હું x ની વેલ્યુ 1.001 મૂકું છું તો મારી f of x ની વેલ્યુ આવશે 2.001. એન્ડ લાસ્ટ જ્યારે હું x ની વેલ્યુ 1.0001 મૂકું છું આ ફોર્મ્યુલામાં x ની બદલે ત્યારે મારી વેલ્યુ f of x ની ફંક્શન ઓફ x ની કેટલી આવશે 2.0001. તો આનો મતલબ શું થાય એને આપણે એક સ્ટેટમેન્ટ તરીકે લખીને બતાવવું પડશે.
તો એમાં આપણે શું જોઈએ છે? તો ફ્રોમ ધ અબાઉ ટેબલ શું કહેશું? ફ્રોમ ધ અબાઉ ટેબલ ઇટ ઇઝ ક્લિયર that by increasing or decreasing the value of x, અહીંયા વેલ્યુ ઓફ એક્સ ડિક્રીઝ કરી છે અને અહીંયા વેલ્યુ ઓફ એક્સ ઇન્ક્રીઝ કરી છે નિયર ટુ 1. કેના નિયર? 1 ને નિયર. બાય ઇન્ક્રીઝિંગ ઓર ડિક્રીઝિંગ ધ વેલ્યુ ઓફ એક્સ નિયર ટુ ધ 1. 1 ની નિયર અબાઉટ વેલ્યુને થોડી ઘણી ઇન્ક્રીઝ કરી છે અને ડિક્રીઝ કરી છે, ધેટ પ્રિટેન્સ ટુ બી 1, રાઈટ? ત્યારે આપણને એફ ઓફ એક્સ કેટલું આવે છે? તો કે ઇટ ઇઝ અવર એફ ઓફ એક્સ ઇઝ 2. આપણે આ બધાને રાઉન્ડ ઓફ કરીએ એફ ઓફ એક્સની વેલ્યુ, ત્યારે આપણી વેલ્યુ કેટલી આવે છે? 2, રાઈટ? સો આપણે એમ લખી શકીએ વેન લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ 1. આપણે અહીંયા એક્ઝેક્ટ 1 નથી લીધું, ઇટ પ્રિટેન્ડ્સ ટુ બી 1. 0.9 છે એ એક્ઝેક્ટ 1 નથી, ઇટ ઇઝ 0.9. જેને રાઉન્ડ ઓફ કરો તો 1 થાય. તો જ્યારે એક્સ પ્રિટેન્ડ્સ ટુ બી 1 ત્યારે આપણે આ ફંક્શન ઓફ એક્સની વેલ્યુ કેવી આવે? નિયર અબાઉટ 2. So this is our answer, and what I have told that you can write it in a sentence form, right? So this was our example number 1. So now let's move to the next example. હું આ બધા ક્વેશ્ચન્સ છે એ ગુજરાત બોર્ડ GSEB બુક, ગુજરાત બોર્ડની 12th સ્ટાન્ડર્ડની બુકમાંથી લઉં છું. સ્ટેટિસ્ટિક્સ આપણી આ બુક છે એ પાર્ટ 2. સો આ ક્વેશ્ચન જે છે એ ઇલસ્ટ્રેશન 6નો છે, જે પેજ નંબર 148 ઉપર આવેલો છે. યુ કેન, ઇફ યુ હેવ ટેક્સ્ટ બુક યુ કેન રિફર ટુ ધીસ, રાઈટ? તો ધીસ ક્વેશ્ચન ઇઝ વેન લિમિટ x tends to -1, ત્યારે x² -1 ડિવાઇડ બાય x પ્લસ 1. સો ધીસ ઇઝ અવર ફંક્શન. સો x tends to -1. સો આ ક્વેશ્ચનમાં આપણે શું કર્યું? જ્યારે એક્સની વેલ્યુ લેસ દેન 1 હતી એ આ બાજુ લીધી, અને એક્સની વેલ્યુ મોર દેન 1 બટ ઇટ ઇઝ ઇક્વિવેલન્ટ ટુ 1 તો એને આ બાજુ લીધી. ત્યારે વેલ્યુ આપણને 1ની ગોતવાની હતી, હવે -1ની વેલ્યુ ગોતવાની છે. તો -1માં કેવું હોય? તો કે જેટલું તમે મોટા નંબરમાં જાઓ, માઇનસ આગળ નેગેટિવ સાઇન હોય તો એની વેલ્યુ નાની થઈ જાય, રાઈટ? સિમિલરલી પોઝિટિવ નંબર હોય તો જેમ મોટા નંબર બાજુ જાઓ એની વેલ્યુ મોટી થાય. તો ફોર એક્ઝામ્પલ -2ની વેલ્યુ જે છે -1 કરતાં નાની છે, વેરએઝ 1ની વેલ્યુ આપણે પોઝિટિવ નંબરમાં જોઈએ તો 2ની વેલ્યુ 1 કરતાં મોટી કહેવાય. બટ જ્યારે આગળ માઇનસની સાઇન લાગે તો ધ સિનેરિયો ઇઝ ડિફરન્ટ. તો એ -1 છે, તો આપણે શું જોવાનું? -1 અને 0ની વચ્ચે શું આવે છે? તો -1 ને 0ની વચ્ચે શું આવશે? -1.1, -1.01, -1.001 અને -1.0001. આ આપણી એક્સની વેલ્યુ આવશે. આ કેવી એક્સની વેલ્યુ કહેવાય? તો કે જે -1 કરતાં નાની છે. તો આપણે આમાં શું હતું? તો કે આ 1ની વેલ્યુ છે એમાં રાઈટ RHS સાઈડ જાય ત્યારે આ બાજુ આવી વેલ્યુ મળે, પણ આમાં નંબર લાઈન કેવી હોય? ઊંધી નંબર લાઈન હોય. તો આ 1થી નાનું શું થાય? -1.1. -1 છે તો એનાથી નાનું -1.1, -1.01, -1.001 એ રીતનું થશે. તો ત્યારે આપણી એફ ઓફ એક્સની વેલ્યુ કેટલી? અને આ બાજુ હાયર નંબર લેવો હોય તો -0.9. તો આ વસ્તુ છે એ એક્સ કરતાં RHS સાઈડ આવશે. -0.99, -0.999 એન્ડ -0.9999. ઓકે, આ વસ્તુ છે એ કેવી છે? -1ની RHS સાઈડ રહેશે. કેમ? તો કે -0.9 છે એ ભલે આમ નાનું છે, પણ આગળ માઇનસની સાઇન છે તો એની વેલ્યુ કેવી કહેવાય? -1 કરતાં મોટી. પણ રાઉન્ડ ઓફ કરીએ તો એનો આન્સર -1 જ આવશે. સો પહેલાં આપણે x ઇઝ ઇક્વલ્સ ટુ -1.1 લઈએ, રાઈટ? એક્સની વેલ્યુ -1.1 લઈએ તો એને આમાં મૂકીએ તો શું થાય? -1.1 ધ હોલ સ્ક્વેર -1 ડિવાઈડ બાય -1.1 પ્લસ 1. માઇનસની સાઇન આપણે ભૂલશું નહીં. કેમ? કેમ કે -1 આપણને એક્સની વેલ્યુ આપેલું છે એટલે, રાઈટ? સો 1.1નો સ્ક્વેર પણ કેવો? માઇનસ, પણ સ્ક્વેર હોય એટલે એ નંબર કેવો થઈ જાય? પોઝિટિવ નંબર થઈ જશે. તો 1.1નો સ્ક્વેર એટલે કેટલું આવશે? 1.21 -1 ડિવાઈડ બાય -1.1 પ્લસ 1. હવે આપણે આમાં ન્યુમરેટર કેટલું આવશે? ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ 0.21.
અને નીચે શું આવશે 1.1 પર કેવું માઇનસ છે, રાઈટ, અને +1 તો આપણને આન્સર શું આવે -0.1. સો 0.21 ડિવાઈડ બાય 0.1 માઇનસ, સો આપણો આન્સર શું આવશે, આપણો આન્સર આવશે -2.1 માઇનસ, ઓકે, -2.1. સિમિલરલી હું એક્સ આ ફોર્મ્યુલામાં એક્સની વેલ્યુ કેવી રાખીશ -1.01, તો મારી એફ ઓફ એક્સની વેલ્યુ કેવી આવશે -2.01. જ્યારે હું એક્સની વેલ્યુ -1.001 રાખું ત્યારે એફ ઓફ એક્સની વેલ્યુ -2.001. Now value of x in this formula I keep -1.0001. Remember to have minus sign and do the square. When you do the square, it becomes a positive number. Don't forget it, okay? So my f of x ની વેલ્યુ કેટલી આવશે -2.0001 and so on. Similarly with -0.9, अगर x ની વેલ્યુ -0.9 રાખું તો f of x -1.9, value of x is -0.99, then value of f of x is 1.99. If value of x is -0.999, then value of f of x is 1.999 but minus, and my value of x is -0.9999, then my value of f of x will be -1.9999 and so on. So here what can we pretend, like it is clear from the table that when we brought the value of x nearer to -1, how much? We brought value of x near to the -1 by increasing or decreasing its value. This is what we have increased or this is what we have decreased, right? By increasing or decreasing the value of -1, then the value of function of x approaches to -2. It is not exactly -2, but it approaches to be -2, right? That is when x tends to -1, then f of x it tends to be -2. It is not equal to -2, it tends to be -2, right? Clear? I hope you would be clear with this tabular method. Okay, so now let's move to the next sum, a different kind of in tabular method. Right? Using tabular method, show that limit tends to 3. When limit tends to 3, then 2 divided by x minus 3 does not exist. We have to show that this thing does not exist at all. How can we show? Let's do. Here x, f of x, x and f of x. We have to brought the value of x near to 3. So from left hand side by increasing the value to the 3. Right? It can be 2.9, 2.99, 2.999, 2.9999. And by decreasing to the 3, right? So then it can be 3.1, 3.01, 3.001, 3.0001 and so on. Right? આપણે વેલ્યુ ઓફ 3ની વેલ્યુ છે એને આપણે ઇન્ક્રીઝ કરવાની છે નિયર અબાઉટ 3 અથવા તો ડિક્રીઝ કરવાની છે નિયર અબાઉટ 3. સો મેં વેલ્યુ ઓફ એક્સ લખી દીધી. હવે આ ફોર્મ્યુલા એમાં હું એફ ઓફ એક્સ ગોતવાની ટ્રાય કરું. સો 2.9 એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 2.9 છે ત્યારે 2/2.9 માઇનસ 3ની વેલ્યુ કેટલી આવશે? સો 2 would be remain as it is, 2.9 minus 3. તો મને આન્સર શું આવે? ડિવાઈડ બાય -0.1. સો 2 ડિવાઈડ બાય -0.1 it is equals to 20, -20, right? Similarly, when I put the value of the following, then I get the value of f of x as -200, -2000, -220 lakhs, right? And so on. Now, when I put the value of x as 3.1, which is near about 3,
Then 2 divided by 3.1 minus 3. It will be 2 divided by 0.1. Then it would be is equals to 20. So when I put the value of x as 3.1 in this, then I get the f of x as 20, 200, 2000, 20,000 and so on. So you can see here clearly minus 20 and 20 are not relevant. Even this thing, from this also we can get clear. 20, 200, 2000, 20,000. These all values are not near about or in a round figure. આપણે આને જોઈ શકીએ છીએ આ રાઉન્ડ ફિગરમાં નથી. 20 અને 20,000 વચ્ચે બહુ હ્યુજ ગેપ છે. વેરેઝ આગળના સમમાં જોયો એ બધાય રાઉન્ડ ઓફ કરતા હતા તો એક પર્ટિક્યુલર વેલ્યુ ઉપર આવતું હતું, રાઈટ? આ કોઈ પર્ટિક્યુલર વેલ્યુ ઉપર આવતું નથી. તો we can state that it is clear from the table that when we brought the value of x as 3 by increasing or decreasing its value, then f of x does not approaches to a definite value. આ કોઈ વસ્તુનો મેલ જ નથી. -20,000ની વેલ્યુ એક્સટેન્ટ પોઈન્ટ ઉપર અને +20,000ની વેલ્યુ એક્સટેન્ટ પોઈન્ટ ઉપર. અને કોઈ બી મેળે રાઉન્ડ ઓફ જ ન કરી શકાય. So this thing does not exist and hence we have proved the following, right? હવે જે બી સમ આવશે આ 3 સમ્સ કર્યા એના રિલેવન્ટ જ આવશે. એમાં જસ્ટ વેલ્યુ ઓફ એક્સ ટેન્સ ટુ વુડ બી ચેન્જ એન્ડ ધીસ ફોર્મ્યુલા વુડ બી ચેન્જ. રેસ્ટ ઓફ ધ થિંગ્સ છે એ બધી સેમ જ રહેશે. એક આપણે બેઝ હતો એ ક્લિયર થઈ ગયો કેવી રીતે સોલ્વ કરવું, રાઈટ? તો તમને આ 3 અલગ અલગ છે કે પોઝિટિવમાં વેલ્યુ આપી હોય તો અહીંયા શું લેવું ને અહીંયા શું લેવું એ ખાસ મગજમાં રાખવાનું હતું કે આ વેલ્યુ સાચી આવે તો આપણને આ વેલ્યુ તો સાચી જ પડવાની છે. સિમિલરલી અહીંયા માઇનસમાં આપ્યું હોય મેં એટલે માઇનસનો એક એક્ઝામ્પલ લીધો ત્યારે આપણે અહીંયા શું લખવું ને અહીંયા શું લખવું એ ધ્યાનમાં રાખવાનું હતું. અને અને થર્ડ ક્વેશ્ચન છે એ જ બુકનું સ્ટેટિસ્ટિક્સ જીએસસીબીની બુકનું જ લીધું છે જે એક્સરસાઇઝ 4.2નો મેઇન ક્વેશ્ચન 2 છે પેજ 150 ઉપર તેનો જ છે. ઇફ યુ વોન્ટ ટુ રેફર ધીસ ફ્રોમ યોર ટેક્સ્ટ બુક, રાઈટ? તો આમાં આ બી હતું કે આપણને પ્રૂવ કરવાનું કે આ વસ્તુ એક્ઝિસ્ટ જ નથી થતી. તો પહેલાં તો જોઈએ તો આપણને મગજ ન ચાલે કે કઈ રીતે સોલ્વ કરો. બટ ઇટ ઇઝ વેરી સિમ્પલ ઇફ યોર બેઝ ઇઝ ક્લિયર. વી હેવ સી કે અહીંયા કોઈ વેલ્યુ મેચ જ નથી થતી, સો ઇટ ડઝ નોટ એક્ઝિસ્ટ. આમાં તમને બહુ વેલ્યુ ચેન્જ કરીને નહીં આપે. યુ કેન પ્રેક્ટિસ ધ સિમિલર સમ્સ એઝ વેલ. દેર ઇઝ નથિંગ ડિફિકલ્ટ. આ 3 સમ્સમાં જે કરાયું છે એ બહારનું કોઈ વસ્તુ તમને આ ટેબ્યુલર મેથડમાં બીજી નવી શીખવા જેવી નથી. હોપ તમને આ વિડીયોઝમાં ક્લિયરલી સમજાઈ ગયું હશે શું છે ટેબ્યુલર મેથડ એન્ડ ઓલ. કોઈ બી ડાઉટ હોય યુ કેન કમેન્ટ મી એની ટાઈમ, રાઈટ? હોપ તમને આવા વિડીયોઝ આગળ મળતા રહે એના માટે તમે સબસ્ક્રાઈબ કરશો એન્ડ ડુ લાઇક માય વિડીયો ઇફ યુ હેવ ગોટ ધીસ ટેબ્યુલર મેથડ ઓર અન્ડરસ્ટુડ ઇટ. થેન્ક યુ.